ભરપૂર, કોલેસ્ટ્રોલને બેલેન્સ કરે છે, વેઇટ લોસ મદદ કરે છે, વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર, ડાયાબિટીસના પેશન્ટો માટે ખૂબ જ ફાયદેમંદ એવો દૂધીનો હલવો ખૂબ જ સરળ રીતે બનાવીએ. હલવો બનાવવા માટે મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સમાં દૂધી, ઘી, બદામ, ખાંડ, દૂધ, મલાઈ. પહેલાં દૂધીને છોલીને તેને છીણી નાખીએ. દૂધી છીણાઈ જાય એટલે ફટાફટ તેને ઘીમાં સાતળવા નાખી દઈશું, કેમ કે એની એક ખાસિયત છે કે જલ્દીથી કાળી પડી જાય છે ઓક્સિડેશનના કારણે. દૂધી છીણાઈ ગઈ છે. હવે આને આપણે પેનમાં ઘી ગરમ કરીને હલકી સાતળશું. ઘી ગરમ થાય એટલે છીણેલી દૂધીને આમાં આપણે સાતળવા નાખશું. ઘીમાં નાખવાથી દૂધીમાં રહેલું પાણી છૂટું પડશે. દૂધીમાં કેલ્શિયમ અને આયર્ન પુષ્કળ પ્રમાણમાં હોય છે. ઘણા લોકો દૂધીનો વચ્ચેનો ભાગ કાપીને કાઢી નાખે છે. મેં અહીંયા પૂરેપૂરી દૂધીનો ઉપયોગ કરી નાખ્યો છે. દૂધીને ઘીમાં શેકતી વખતે એટલી સરસ સોડમ આવે છે કે જે લોકો દૂધીને પસંદ નથી કરતા એ લોકોનું પણ દૂધીનો હલવો ખાવા માટે મન લલચાઈ જાય છે. દૂધીને ઘીમાં શેકવાથી તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. દૂધીને ઘીમાં સાતળવાથી સોડમ બહુ સરસ આવે છે. દૂધીમાંથી પાણી નીકળતું હોય એ બધું બળી ગયું છે અને ઘી છૂટું પડી ગયું છે. હવે આમાં આપણે દૂધ એડ કરી દઈશું. આને સતત હલાવતા રહો જ્યાં સુધી દૂધ બળી ન જાય અને દૂધી થોડીક ચડી ન જાય. આમાં ખાંડ ઉમેરી દઈશું. એ રીતે મિક્સ કરો. ખાંડ મિક્સ થઈ ગઈ છે અને જરાક ચાસણી જેવું થઈ ગયું છે. હવે આમાં મલાઈ એડ કરી દઈશું. જો તમે મલાઈની બદલે માવો વાપરતા હો, છીણીને માવાને મલાઈની બદલે એડ કરો. મેં અહીંયા એલચીના પાવડરનો ઉપયોગ નથી કર્યો. તમે રેસીપીમાં એલચીના પાવડરનો ઉપયોગ કરી શકો છો. જ્યારે હલવો એકદમ તૈયાર થઈ જવા આવે ત્યારે એલચીનો ભૂકો એડ કરી દેવો. મલાઈને હલવામાં સરખી રીતે મિક્સ કરી દો અને સતત હલાવતા રહો. હવે આ ઘાટું થઈ જાય એટલે ગેસને બંધ કરી દેવાનો. હલવો બનાવતી વખતે ફ્લેમને મીડિયમ જ રાખવાની છે. હલવો સરસ ગાઢો થઈ ગયો છે. ઘી પણ તરવા લાગ્યું છે. હવે આને આપણે સર્વિંગ બાઉલમાં લઈ તૈયાર છે દૂધીનો હલવો.